जय श्री कृष्ण मित्रों, आज हूँ अँ तमारी माटे लादी पाव की रेसिपी लैने आवी छू। मार्केट में जे ईस्टवाड़ा पाव मळे छे एनी ज रेसिपी छे आ, अने परफेक्ट माप अने मेजरमेंट नी साथे ज हूँ तमने बतावानी छू। तो तमे पण आ लादी पाव घरे बनावी शकशो। तमे जोई शको छो केटला सरस बन्या छे, एकदम सॉफ्ट अने स्पॉन्जी लादी पाव। जो तमे पण घरे बनावा मांगता होय तो आ वीडियो ने स्कीप कर्या वगर एंड सुधी जरूरथी जोजो। आने आपणे कट करीने पण तमने बतावी दईए छीए, अने तमे जोई शको छो के आनी अंदर केटली सरस जाळी पड़ी छे। वीडियो शुरू करूँ ए पहला तमने एक रिक्वेस्ट है कि आ वीडियो ने एक लाइक जरूर थी आपजो। मित्रों, ज्यारे तमे वीडियो ने एक लाइक आपो छो त्यारे आवी नवी नवी रेसिपीज तमारी माटे लावानो अमारो प्रोत्साहन खूब ज वधतो होय छे। एटले वीडियो ने लाइक जरूर थी आपजो अने आखो जोया पछी तमारा मित्रों साथे शेर पण करजो। मित्रों, जो तमे अमारी चेनल उपर नवा होय तो चेनल ने सब्सक्राइब करजो, जेथी करीने तमने नवा नवा अपडेट्स मळता रहे। सब्सक्राइब करवा माटे नीचे आपेलू लाल कलरनू बटन प्रेस करी बाजूमां आपेलू बेल आइकन प्रेस करो अने ऑल नोटिफिकेशन पर जरूरथी प्रेस करजो, तो ज तमने नवा अपडेट मळता रहेशे। सौप्रथम कोईपण सारी कंपनीनू ईस्ट लेवानू छे। ड्राई ईस्ट लीधुं छे मैं अहींया, अने हवे आपणे एमांथी मेजर करीशुं। 1 टीस्पून ईस्ट एड करीशुं। जो तमारी पासे टीस्पूननू मेजरमेंट ना होय तो रेग्युलर चमचीमां तमे आ रीते माप लई शको। अने त्यारबाद 1/4 टीस्पून जेटलू आपणे ईस्ट एड करीशुं। हवे मित्रों, आपणे एमां 2 टीस्पून खांड एड करवानी छे। खांड एड करवी खूब ज जरूरी छे। जो तमे खांड एड नहीं करो, फक्त ईस्टने ज पलाळशो तो ए एक्टिव नहीं थाय। अने त्यारबाद आपणे 1/2 कप नवसेकू पाणी एड करवानुं छे। आंगळी सहन करी शके एटलू नवसेकू पाणी एड करवानुं। पाणी वधारे गरम पण ना होवुं जोईए अने ठंडू पण ना होवुं जोईए, ए वातनुं खास ध्यान राखवानुं, तो ज तमारी ईस्ट एक्टिव थशे। अने हवे आपणे एने चमचीथी हलावीने मिक्स करीशुं। त्यारबाद ढाँकीने आपणे एने 15 मिनिट माटे रेस्ट आपवानो छे। आ ईस्टने तमे दूधमां पण पलाळी शको छो। जो तमे ઈસ્ટને दूधमां पलाळो तो दूध पण નવશેકું કરીને લેવાનું। ત્યારબાદ મિત્રો, આપણે 2 કપ મેદો લઈશું। આ રીતે ફૂલ કપ ભરીને મેદો લેવાનો છે, અને 2 કપ મેદો એટલે કે વજનમાં 340 ગ્રામ જેટલું થશે। અને ત્યારબાદ આપણે એમાં 1 ટીસ્પૂન મીઠું એડ કરીશું અને 2 ટેબલસ્પૂન જેટલો આપણે એમાં મિલ્ક પાવડર એડ કરીશું। मित्रों, जो तमारी पासे मिल्क पाउडर ना हो तो तमे स्कीप करी शको छो। एना वगर पण आ पाव खूब ज सरस बनशे, पण मिल्क पाउडर एड करवाथी एनो टेस्ट वधारे सारो आवतो होय छे। 15 मिनिट थई गई छे अने आपणी जे ઈસ્ટ જે છે એ સરસ એક્ટિવ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। મિત્રો, જો તમારી ઈસ્ટ આ રીતે એક્ટિવ ના થાય તો તમે એને ફેંકી દેજો અને ફરીથી બનાવજો, કારણ કે ઈસ્ટનું એક્ટિવ થવું ખૂબ જરૂરી છે, તો જ તમારા પાવ સરસ બનશે। અને હવે આપણે એને એડ કરીશું લોટમાં। આ બધું જ મિશ્રણ આપણે એડ કરવાનું છે। ત્યારબાદ મેં અહીંયા 1/2 કપ નવશેકું પાણી લીધું છે, અને હવે આપણે લોટ બાંધવાનો છે। આ લોટ બાંધવા માટે પાણી ગરમ લેવું ખૂબ જરૂરી છે, એટલે કે નવશેકું પાણી લેવું ખૂબ જ જરૂરી છે। અને આપણે એકદમ નરમ લોટ બાંધવાનો છે અહીંયા। નવશેકું પાણી લેવાથી લોટ ખૂબ જ સારી રીતે રાઈઝ થતો હોય છે, એટલે કે ફૂલતો હોય છે। અને હવે મિત્રો, અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલું ઓઇલ લીધું છે। આ ઓઇલ મેં માપ કરીને લીધું છે, અને આમાંથી જ થોડું થોડું તેલ ઉમેરીને આપણે આ લોટને મસળીશું। નરમ લોટ બાંધવાનો છે અને લોટને સારી રીતે મસળવો ખૂબ જ જરૂરી છે। આ લોટને હું કિચન પ્લેટફોર્મ ઉપર જ મસળીશ। 7 થી 8 મિનિટ માટે આ લોટને આપણે આ રીતે મસળવાનો છે, જ્યાં સુધી એ એકદમ મુલાયમ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને મસળવાનું છે। અત્યારે આ લોટ ચોટી રહ્યો છે, પરંતુ જ્યારે સરસ રીતે મસળાઈ જશે એટલે એ ચોટવાનું પણ બંધ થઈ જશે। થોડું થોડું તેલ લગાડીને એને સતત મસળવાનું છે। તો મિત્રો, આ લોટને મેં સારી રીતે મસળી લીધો છે અહીંયા। તમે જોઈ શકો છો એકદમ મુલાયમ થઈ ગયો છે, અને હવે ચોટતો પણ નથી, એટલે આ લોટને આપણે આ રીતે પાછળની સાઈડ પેક કરીશું। અને હવે આ લોટને આપણે એ જ બાઉલમાં મૂકી દઈએ। બાઉલને થોડુંક ઓઇલથી ગ્રીસ કરીશું, લોટ મૂકીશું અને ઉપરથી આપણે થોડુંક ઓઇલ લગાડીશું। હવે આને ઢાંકીને આપણે 2 કલાક માટે મૂકીશું, એટલે એ સારી રીતે રાઈસ થઈ જાય। આ લોટને રસોડાના કોઈ કબાટમાં મૂકવાનો, એટલે કે જ્યાં થોડીક જગ્યા ગરમ હોય ત્યાં મૂકવાનો, એટલે ફટાફટ રાઈસ થઈ જશે। અને મિત્રો, આટલો લોટ બાંધ્યા પછી અહીંયા 2 ટેબલસ્પૂન જેટલું પાણી વધ્યું છે, એટલે કે મેં પહેલા 1/2 કપ પાણી લીધું હતું ઈસ્ટ પલાળવા માટે, અને બીજો 1/2 કપ પાણી લીધું હતું, એમાંથી 2 ટેબલસ્પૂન પાણી વધ્યું છે મિત્રો। હવે જેમાં
આપણે પાઉને બેક કરવાના છે અને ઓઇલથી ગ્રીસ કરીશું। અમારી પાસે કેક ટીન છે અને હું આમાં જ બેક કરી રહી છું અને હવે આપણે એમાં થોડોક સૂકો મેદો આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ। વધારાનો મેદો આપણે કાઢી લઈએ અને આપણું આ બેકિંગ ટીન તૈયાર છે। લોટને પણ અહીંયા 2 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ ફૂલીને ડબલ થઈ ગયો છે, સરસ રીતે એ રાઈસ થયો છે। હવે આપણે એને પંચ કરીશું અને એની બધી જ હવા બહાર કાઢીશું। લોટ ખૂબ જ સરસ હળવો થઈ ગયો છે અને એકદમ મુલાયમ થઈ ગયો છે। આ લોટને હજી આપણે 2 મિનિટ માટે મસળવાનો છે સારી રીતે। ફરીથી હું એને કિચન પ્લેટફોર્મ ઉપર જ મસળીશ, 2 મિનિટ માટે આપણે એને મસળી લઈએ। હવે આમાંથી આપણે એક મોટો રોલ બનાવીશું અને એક સરખી સાઈઝના આપણે આ લોટના ભાગ કરી લઈએ। પાઉં બનાવવા માટે આ લોટનો એક લુઓ લેવાનો અને એને આ રીતે ખેંચીને પાછળની સાઈડ આ રીતે ફોલ્ડ કરવાનો છે અને પાછળની સાઈડ જેટલો લોટ ભેગો થાય એને આ રીતે પેક કરી લેવાનો। પાઉંને બંધ કરવું ખૂબ જરૂરી છે, નહીં તો એ બેક થતી વખતે ખુલી જતા હોય છે ઘણીવાર। અને આ રીતે 2 હાથની હથેળી વચ્ચે એને શેપ આપવાનો છે। ત્યારબાદ આપણે એને બેકિંગ ટીનમાં મૂકીશું। 1/2 ઇંચના અંતરે આપણે પાઉં સેટ કરવાના છે। મેં અહીંયા ટોટલ 9 પાઉં બનાવ્યા છે અને આ રીતે એને સેટ કરવાના છે। તો મેં અહીંયા બધા જ પાઉં બનાવી લીધા છે, તમે જોઈ શકો છો। મિત્રો, હવે આ પાઉંને આપણે ઢાંકીને 1 કલાક માટે રેસ્ટ આપીશું, એટલે એ સરસ રાઈસ થઈ જશે અને એને રસોડાના કબાટમાં મૂકીશું। આની પહેલાં મેં ઈસ્ટ વગરના ઇન્સ્ટન્ટ જૈન લાદી પાઉંની રેસીપી મારી ચેનલ ઉપર મૂકેલી જ છે અને એનું લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો। જ્યારે પાઉંને 50 મિનિટ થઈ જાય પછી આપણે એક તપેલું ગરમ કરવા મૂકીશું। આ તપેલાને આપણે પ્રીહીટ કરવાનો છે 10 મિનિટ માટે। ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખીશું અને તપેલામાં આપણે એક રિંગ સ્ટેન્ડ મૂકવાની છે આ રીતે। અને હવે આ તપેલાને ઢાંકવાનું છે અને પ્રીહીટ કરવાનું છે 10 મિનિટ માટે। સારી રીતે કવર કરવાનું છે જેથી કરીને એ સરસ પ્રીહીટ થઈ જાય। હું કાયમ પાઉંને તપેલામાં જ બેક કરું છું કારણ કે તપેલું ડીપ હોય છે અને એમાં ઉપરથી પણ સારી હીટ મળતી હોય છે તપેલું સરસ ગરમ થઈ જાય પછી, અને એમાં જે રિઝલ્ટ મળે છે એ ઓવન જેવું જ મળે છે। અને હવે મિત્રો, આપણે એક બાઉલ લઈશું અને એમાં 1 ચમચી દળેલી ખાંડ અને 3 ચમચી દૂધ એડ કરીશું અને આપણે સરસ ચલાવીને મિક્સ કરી લઈએ। આ આપણું મિલ્ક વોશ તૈયાર છે જે પાઉંની ઉપર આપણે લગાડવાનું છે। ફક્ત દૂધ નથી લગાડવાનું, ખાંડ ઉમેરવી ખૂબ જ જરૂરી છે, તો જ પાઉંનો કલર સરસ આવશે। 1 કલાકમાં આપણા પાઉં જે છે એ સરસ રાઈસ થઈ ગયા છે અને આની ઉપર આપણે આ મિલ્ક વોશ લગાડીશું। જો મિત્રો તમે ફક્ત દૂધ લગાડશો પાઉંની ઉપર તો તમારા પાઉંનો જે કલર છે એ બ્રાઉન નહીં આવે, એટલે ખાંડ ઉમેરીને જ આ સ્ટેપ કરજો। અહીંયા આપણું તપેલું ખૂબ જ સારી રીતે ગરમ થઈ ગયું છે, એકદમ સરસ પ્રીહીટ થયું છે। હવે આપણે આ પાઉંને એની અંદર મૂકી દઈશું। સાવચેતીથી મૂકવાનું છે કારણ કે તપેલું ખૂબ જ ગરમ છે અને હવે આપણે એને ઢાંકીશું। મિત્રો, હવા બહાર ના નીકળે એ રીતે ઢાંકવાનું છે અને આપણે એની ઉપર એક વજનદાર વસ્તુ પણ મૂકી દઈશું જેથી કરીને એર બહાર ના નીકળે અને પાઉં જે છે એ ઉપરથી અને નીચેથી સરખી રીતે સરસ બેક થાય, પાઉંનો કલર પણ સરસ આવશે। 45 મિનિટ માટે આપણે ધીમા તાપે બેક કર્યું છે અને 45 મિનિટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે પાઉં એકદમ સરસ રીતે બેક થઈ ગયા છે, કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે। તપેલું ગરમ છે અને પાઉં એકદમ સારી રીતે બેક થઈ ગયા છે, એટલે આપણે એને તરત જ બહાર કાઢી લઈશું, નહીં તો એ ઓવરકૂક થઈ જશે અને હાર્ડ બની જશે અને પાઉં નીચેથી કડક થઈ જશે। અને હવે મિત્રો, આપણે આ પાઉંની ઉપર ઘી લગાડીશું। તમે ઘીની જગ્યાએ બટર કે ઓઇલ પણ લગાડી શકો છો અને ઘી લગાડ્યા પછી તમે જોઈ શકો છો આપણા જે પાઉં છે એ એકદમ માર્કેટ જેવા શાઇની લાગી રહ્યા છે। અને હવે આપણે એને ભીના કપડાથી કવર કરવાનું છે। માર્કેટમાં જે પાઉં મળે છે એ લોકો આ પ્રોસેસ કરતા હોય છે અને આ પ્રોસેસ કરવાથી પાઉં જે છે એ અંદરથી ખૂબ જ સોફ્ટ બનશે। 1 કલાક માટે આ રીતે મૂકી રાખીશું। અહીંયા 1 કલાક થઈ ગઈ છે અને હવે આપણે એને ચેક કરીએ, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ પાઉં તૈયાર થયા છે। આને આપણે ડીમોલ્ડ કરવાના છે।
एक प्लेट में आपणे एने ऊंधा करीने काढ़ी लईए अने पाव आपड़ा सारी रीते बेक थई गया छे। तमे जोई शको छो एमनो कलर खूब ज सरस आव्यो छे। तो मित्रों केवी लागी तमने आ रेसिपी मने कमेंट में जरूर थी लखीने जणावजो अने हूँ तमने आ पाव खोलीने पण बताऊँ छू। अंदर थी तमे एनु रिजल्ट जो केटलू सरस आव्यु छे। एकदम जाड़ीदार सॉफ्ट अने पोचा एकदम स्पोंजी पाव बन्या छे, जे मार्केट में मळे एवा ज पाव बन्या छे। तो केवी लागी तमने आ सॉफ्ट स्पोंजी पावनी रेसिपी मने कॉमेंट में लखीने जणावजो। कोईपण प्रश्न हो तो तमे कॉमेंट में पूछी शको छो। आने आपणे कट करीने पण जोई लईए अने एकदम सरस जाड़ीदार पाव बन्या छे। मित्रों वीडियो ने लाइक जरूरथी करजो, तमारा मित्रों साथे शेर करजो, अमारी चेनल ने सब्सक्राइब करीने बाजू में आपेलू बेल आइकन प्रेस करजो अने ऑल नोटिफिकेशन पर जरूरथी प्रेस करजो, तो ज तमने नवा विडियोसना नोटिफिकेशन्स मळता रहेशे।